ભાભરમાં ગત રાતથી બપોર સુધી વરસાદ ચાલુ રહેતા લોકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે। શહેરના મહાદેવપુરા, માળાવાસ, ચામુંડા સોસાયટી, મેમણવાસ જેવા વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે। લાયન્સ હોસ્પિટલ જવાના રસ્તા પર પણ પાણી ભરાઈ જતા લોકોએ પરેશાની વેઠવી પડી છે। ઘરોમાં પાણી ભરાઈ જતા લોકોએ પાણી ઉલેચવા પડ્યા હતા। રાત્રે 12 વાગ્યાથી સવારે 10 વાગ્યા સુધી 3 ઇંચ વરસાદ વરસ્યો હતો।